અમારા જેવા સામાન્ય માણસ, સામાન્ય મનુષ્ય જે બધા છે, હવે આપણા જૈન ધર્મમાં કે કોઈ પણ ધર્મમાં આત્મજાગૃતિ કે આત્માને ઓળખો એમ વારે વારે આપણે કહેવામાં આવે છે. પણ આત્માને ખરેખર કેવી રીતે ઓળખવો કે સામાન્ય માણસ સમજી શકે એ રીતે કઈ રીતે આપણે આત્માને ઓળખી શકીએ એ જાણવું છે. ખાસ તો જ્ઞાની પુરુષો તો બધું જાણે જ છે કે એ બધું કરી શકે છે, પણ અમારા જેવા સામાન્ય માણસો જે સંસારની વિટંબણામાં અટવાયેલા છે બધા, હવે એને અમારે થોડુંક, ભલે આપણે એટલું બધું જાગૃતિ તો કદાચ ન જ લાવી શકીએ, પણ થોડું ઘણું બી જો અમારા આત્માને અનુકૂળ અમે થઈ શકીએ કે અમારા આત્માને થોડુંક ઓળખી શકીએ એક અંશ ભાર બી, તો બી અમારું કલ્યાણ થઈ શકે. એવો કોઈ રસ્તો અમને સમજાવો કે બતાવો. એક વચ્ચે વતલો પ્રશ્ન પૂછી લો કે આમાં કારણ કે આપણે સંસ્કૃત શીખવું હોય તો સહેલામાં સહેલો રસ્તો શું હોય છે? જાતે શીખ્યા કરીએ સહેલો રસ્તો કે કોઈ એક્સપર્ટ ટીચરને પકડીએ સહેલો રસ્તો? નહીં, અમુક એકડે એક શીખવાડવું હોય ને, એ બાપા સીએ થયેલા હોય, આંકડા શાસ્ત્રી કહેવાય, અને બાબાને શીખવાડો તો બાપા ના શીખવાડી શકે એને કે મોન્ટેસરી ટીચર પાસે મૂકો, એને એકડે એક શીખવાડશે, બગડે બે શીખવાડી દેશે. તો સહેલામાં સહેલો રસ્તો એના જ્ઞાનીને ઓળખો, આત્માના જ્ઞાનીને, અને જ્ઞાની પછી તમને બધું પૂરું કરાવી નાખે, એ સહેલો રસ્તો. દાદા ભગવાન એવા પોતે જ્ઞાની પુરુષ થાય અને એની પાસે આ જ રસ્તો. હવે એ કયો રસ્તો છે તમને કહું છું પાછો, પણ સહેલો રસ્તો આ છે કે તમે એ જગ્યાએ આવ્યા છો, તમને એ રસ્તો એ મળી જશે. એનું બેઝિક ફંડામેન્ટલ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એનું જરાક સામાન્ય માણસોને પણ કેવી રીતે પ્રાપ્ત થઈ છે એની વાત લઈએ આપણે. જેમ તમે કહો કે આ ઘડિયાળ મારી છે, તો કહેનારો ઘડિયાળથી જુદો જ હોય ને? ના હોય. તો કે આ શરીરમાં તમે શરીરને શું માય બોડી કહો છો કે આઈ એમ બોડી કહો છો? માય બોડી કહેનારો આ જુદો પડ્યો ને. મારું શરીર છે એવું જ કહો ને, કે હું શરીર છું થોડું કહીએ. જ્યાં જ્યાં મારું શબ્દ લગાડો ને ત્યાં હું જુદો જ હોવો જોઈએ. એ સેપરેટ આઈ એન્ડ માય. My body, my speech, my thoughts, my intellect, my ego, my wife, my children, my business, my job. So what comes in I? I without my is pure soul. બસ I અને my ને જુદું જ પાડવાનું છે. I અને my ને જુદું પાડવું વિથ જ્ઞાની સેપરેટર. એનું સેપરેટર જુદી જાતનું હોય. તો એ સેપરેટરથી જુદું પાડો ને તો પછી આત્મા જુદો. આઈ વિધાઉટ માય ઇઝ પ્યોર સોલ. આઈ એ આત્મા છે અને માય બધું સુરેશભાઈનું ડિપાર્ટમેન્ટ. એ બેને મિક્સર થઈ ગયું છે અત્યારે. જેમ પેલું સોનું ચાંદી કોપર ભેગું થઈ જાય ને, તો આપણે હાથ દુખતો જ તો આપણે શું, મને બહુ દુખે છે. તમને દુખે છે? તો કે હાથને દુખે, જમણો નહીં ડાબો બહુ દુખે છે. તો હાથ દુખે છે એવું બતાડીએ. પછી રહીને કહે છે મને બહુ દુખે છે, એટલે હાથનો દુખાવો આપણા માથે લઈ લઈએ. નહીં, નથી કહેતા મને નંબર આવ્યા. તમને શું નંબર આવ્યા? તો કે આંખને નંબર આવ્યા. તો આંખના નંબરને આપણે માથે લઈ લઈએ કે મને બહુ નંબર આવ્યા છે, હવે થોડું ઓછું દેખાય છે મને. એટલે તમને નથી, આંખને નંબર આવ્યા છે. કાન તો હારા છે ને, એમાં જરાય દુખાવો ડિફેક્ટ નથી કહેશે. એટલે આ બધું પ્રકૃતિના પરિણામને પોતાને માથે લઈ લીધા છે. એટલે બે ભેગું થઈ ગયું કહેવાય, મિક્સચર. તો એમાંથી બેને છૂટું પાડવું હોય તો કેવી રીતે પાડી શકાય? એમ સોનું ચાંદી કોપર બધું ભેગું હોય, એમાંથી શુદ્ધ સોનું છૂટું પાડવું હોય તો શું કરવું પડે? શું કરી શકાય? ખૂબ માળા ફેરવીએ તો છૂટું પડે? આમ ધ્યાન કરીએ તો છૂટું પડી જાય? કે દૂધમાં નવડાવીએ તો કંકુથી તો એ સોનું છૂટું ના પડે, તો સોનીને પકડવા પડે. જાણકારને પકડો, એની પાસે પ્રયોગ હોય, સાધન હોય, અનુભવી છે, હાઉ ટુ સેપરેટ એની પાસે ચાવીઓ હોય. સમજાય વાત છે ને? સોના તત્વનો જાણકાર સોની કહેવાય. એવું તમે કઈ રીતે શુદ્ધાત્મા છો, કઈ રીતે સુરેશભાઈ જુદા છે, એને આત્માના જાણકાર એવા જ્ઞાનીની પાસેથી થાય. સમજાય છે ને? એટલે દાદા ભગવાન પાસે એ વૈજ્ઞાનિક પ્રયોગ છે આખો 2 કલાકનો. એમાં તમે આત્મા તરીકે કઈ રીતે જુદા છો અને આ દેહ સુરેશભાઈનો કઈ રીતે જુદો છે, એનું જે ભ્રાંતિથી, રોંગ બિલીફથી એકાકાર થઈ ગયું છે, એ રોંગ બિલીફ છૂટી જાય, રાઈટ બિલીફ સેટ થાય કે હું શુદ્ધાત્મા છું. આ કઈ રીતે જુદું છે બધું, એનું આખું વિભાજન થાય અને 2 જ કલાકનો આખો વૈજ્ઞાનિક પ્રયોગ છે. અને એ વૈજ્ઞાનિક પ્રયોગથી પછી તમને જાગૃતિ શરૂ થાય, તો આ સુરેશભાઈ જુદા છે અને હું શુદ્ધાત્મા છું.
પછી જાગૃતિમાં પ્રોટેક્શન માટે તમને ચાવીઓ બીજી આપી રાખીએ કે આપણે રોજ તો ભેગા રહીએ નહીં, જુદા પડવાના. તમને એવી ચાવી આપી દે 5 ચાવીઓ, તમે ગમે તે તાળા પછી ખોલો હોય તો ખોલી નાખો. કોઈ કહે તમે આવા અક્કલ વગરના, તો આપણને લાગે આ તો સુરેશબેન કહે છે, મને તો ઓળખે નહીં, હું તો આત્મા છું. તો આપણને જાગૃતિ રહે, એટલે અપમાનનું દુઃખ ના રહે, નુકસાનનું દુઃખ ના રહે. આ સંસાર અડે નહીં એવી ચાવીઓ છે આ.